ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને ક્લિક કરવાનું ભૂલશો નહીં। એ જામુ મારી ઘોમો વાતો તાય ગોડી તન સેને સહન થાય એ જેના તેના ફોનમાં ફોટા જાય ગોડી તન સેને જોયું જાય એકલો આવું લડવું હોય તો એકલો આવું પાવર તારી દઉં દુનિયાના અરે દુનિયાના કઈ દે તાર શું છે વિચાર જવાબ તારો જોવે અમારે કઈ દે તાર શું છે વિચાર જવાબ તે મળો તો મોઢું હસતું રાખજો પછી ભલે દિલ માંથી કાઢી નાખજો પણ બેવ પકે તપેલા 100 વાર વિચાર રડીને રડાયો મારી જાન યાદ ના કરીશું ફરિયાદ ના કરીશું તારા વગર જીવી લઈશું બેવફા હું જાવું શમશાનમાં તું સુખી રે સંસારમાં ખામી નહીં આવે જા કદીએ તારા પ્યારમાં એ બે ઘડી રોઈ હવે રતનપુર બોર્ડર જવાની પિયર ને શકીની